Welcome, students. Welcome to the online lecture of Takshashila Institute of Commerce. In the last lecture, we have discussed the function of the management. Different function of the management we have discussed. In this lecture, we will discuss about the Mintzberg role, means the role of the management. Henry Mintzberg has represented a research study on the different managerial role પ્લે બાય મેનેજર. એટલે કે હેનરી મિન્સબર્ગ છે એને મેનેજરે જે ડિફરન્ટ ટાઈપના રોલ પ્લે કરવાના હોય બિઝનેસમાં તેની માટેનું રિસર્ચ કરેલું છે. હી ઇન્ક્લુડેડ ધ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધી 5 ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર ઇન ધીસ રિસર્ચ સ્ટડી. એટલે કે આ રિસર્ચમાં એણે અલગ અલગ 5 ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સને બેઝ લઈને કર્યું હતું. He surveyed these 5 chief administrative officers and came to a conclusion that there is the equality in the behavior of manager. એટલે કે એને 5 ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર હતા એના ઉપરથી એને કન્ક્લુઝન કરીને એવો સર્વે કર્યો કે ઇક્વાલિટી ઇન ધ બિહેવિયર ઓફ ધી મેનેજર. એટલે કે ઓલ ધી મેનેજર્સ બિહેવિયર આર ઇક્વલ. ઓલ ધીઝ મેનેજર are vested with formal authority and status and the person below them also enjoy the authority and power. એટલે કે બધા મેનેજર છે એ ફોર્મલ ઓથોરિટી એટલે કે વૈધિક સત્તા અને સ્ટેટસ ધરાવે છે અને એની નીચેના જે પર્સન હોય એ પણ ઓથોરિટી અને પાવરનો ફાયદો લે છે. હી સો ધેટ ધેર આર સિમિલારિટી ઇન ઓલ ધી મેનેજર વર્કિંગ એટ અ ડિફરન્ટ લેવલ વિથ રિસ્પેક્ટ ટુ ધેર ફંક્શન. એટલે કે બધા મેનેજર છે એ ડિફરન્ટ લેવલ ઓફ મેનેજમેન્ટના ફંક્શન છે ત્યાં વર્ક કરે છે. એટલે કે મિન્સબર્ગ ટૂંકમાં આપણે કહીએ તો મિન્સબર્ગ એવું કહેવા માંગે છે કે ઓલ ધી મેનેજર હેવ અ સેમ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી ફોર ધી બિઝનેસ. તો હવે આપણે રોલ જોઈએ કે મિન્સબર્ગ રોલ આર ડિવાઇડેડ ઇન્ટુ ધ 3 પાર્ટ્સ. ઇટ ઇઝ અ ઇન્ટરપર્સનલ રોલ, સેકન્ડ ઇઝ અ ઇન્ફોર્મેશનલ રોલ એન્ડ થર્ડ ઇઝ અ ડિસિઝનલ મેકિંગ રોલ. હવે ઇન્ટરપર્સનલ રોલ છે એમાં પણ તમારે 3 ટાઈપ્સ છે, ઇન્ફોર્મેશન રોલમાં પણ 3 ટાઈપ્સ છે એન્ડ ડિસિઝન મેકિંગ રોલમાં 4 ટાઈપ્સ છે. તો આપણે જોઈએ કે ઇન્ટરપર્સનલ રોલ. ઇન્ટરપર્સનલ રોલને ગુજરાતીમાં કહેવાય આંતરવૈયક્તિક રોલ. ધ મેનેજર ઇઝ ગિવન અ ફોર્મલ સ્ટેટસ એન્ડ પોઝિશન સો ધેટ હી ગેટ અ ફોર્મલ પાવર ટુ પરફોર્મ ધ ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન ફંક્શન એન્ડ રિસ્પોન્સિબિલિટી. હવે મેનેજર છે એની પાસે ફોર્મલ સ્ટેટસ એટલે કે વૈધિક સત્તા અને પોઝિશન છે. એટલે કે એને પાવર છે કે ઓર્ગેનાઇઝેશન છે એના ફંક્શન છે અને એની રિસ્પોન્સિબિલિટી છે એ સારી રીતે પરફોર્મ થાય તો તેને ધ્યાન રાખવાનું એની પાસે પાવર છે. તો હી હેઝ ટુ કીપ ઇન ટચ વિથ અ ડિફરન્ટ પીપલ ડ્યુ ટુ ઇન હિઝ પોઝિશન ઇન અ ઓફિસ. એટલે કે મેનેજર છે એ ડિફરન્ટ પીપલના ટચમાં આવે છે. તો ધ ઇન્ટરપર્સનલ રોલમાં મેનેજર આર ઇન્ક્લુડેડ ધ 3 રોલ ઓફ ધી ફિગર હેડ. રોલ ઓફ ધી ફિગર હેડ એટલે તો કે નેતા, ફિગર હેડ એટલે કે નેતાગીરીનો રોલ. સૌથી પહેલો ઇન્ટરપર્સનલ રોલ હતો. ઇન્ટરપર્સનલ રોલને ગુજરાતીવાળામાં કહેવાય આંતરવૈયક્તિક રોલ. અને ઇન્ટરપર્સનલ રોલની અંદર તમારે એક પહેલું જે ફર્સ્ટ છે એ રોલ ઓફ ધી ફિગર હેડ એટલે કે નેતાગીરી. મેનેજર ઇઝ અ ફાઉન્ડ પોઝિશન ઓફ બિંગ ધ હેડ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન પાવર બિગ ઓર સ્મોલ. એટલે કે મેનેજર છે અને બિગ ઓર્ગેનાઇઝેશન હોય કે સ્મોલ ઓર્ગેનાઇઝેશન હોય એને પાવર હોય છે. provided him with a unique role of the organization. He has to give the appointment to people or attain a social occasion of a customer etc. એટલે કે ફિગરેડના રોલમાં મેનેજરને શું કરવાનું તો કે હી હેઝ ટુ ગીવ ધ અપોઇન્ટમેન્ટ ટુ પીપલ. એટલે કે કોઈ પીપલ ઓર્ગેનાઇઝેશન એને વિઝિટ કરવા માટે આવતા હોય, એને મળવા માટે આવતા હોય તો એને અપોઇન્ટ કરવાની, એને અપોઇન્ટમેન્ટ આપવાની કે આ ટાઈમે તમે આવજો, એવી રીતે એને અપોઇન્ટમેન્ટ આપવાની. ઓર અટેઇન ધ સોશિયલ ઓકેશન ઓફ ધી કસ્ટમર એક્સેટ્રા. એટલે કે એના કોઈ એમ્પ્લોયી છે, કોઈ કસ્ટમર છે કે જે રેગ્યુલર હોય બિઝનેસના, તો એને કાંઈ સોશિયલ ઓકેશન હોય તો એ સોશિયલ ઓકેશન હોય એટલે કે એના કોઈ ઘરે કોઈ પ્રસંગ હોય તો સોશિયલ ઓકેશનમાં પણ હાજરી આપવાનું કાર્ય કોનું છે તો કે મેનેજરનું છે. એટલે કે રોલ ઓફ ધી ફિગર હેડમાં શું આવે તો કે હી હેઝ ટુ ગીવ ધ અપોઇન્ટમેન્ટ ટુ ધી પીપલ ઓર અટેઇન ધ સોશિયલ ઓકેશન ઓફ એ કસ્ટમર. આવું ફિગર હેડ રોલમાં આવે. એટલે કે અપોઇન્ટમેન્ટ આપવાની પીપલને અને કસ્ટમરનું કોઈ સોશિયલ ઓકેશન હોય તો એને અટેઇન કરવાનું. પછી તો કે ઇન્ટરપર્સનલ રોલમાં બીજું છે લીડર રોલ. લીડર રોલ એટલે નેતા, ગુજરાતીમાં કહીએ તો નેતાગીરીનો રોલ. ધ મેનેજર શુડ બી પ્રોવાઈડ ધ મોટિવેશન એન્ડ લીડરશીપ ટુ સબઓર્ડિનેટ. આપણે પહેલેથી જ જોઈએ છીએ કે જે મેનેજર છે એને મોટિવેશન અને લીડરશીપ એટલે કે મોટિવેશન એટલે પ્રેરણા અને લીડરશીપ એટલે નેતાગીરી. તેના જે સબઓર્ડિનેટ હોય એટલે કે નીચે લોઅર લેવલના જે એમ્પ્લોય
એને પ્રોવાઈડ કરવાનું હોય છે. હી શુડ પ્રોવાઈડ ડાયરેક્શન એન્ડ ગાઈડલાઇન્સ ટુ ધ સબોર્ડિનેટ એન્ડ ટ્રાય ટુ મેચ ધ ઓર્ગેનાઇઝેશન ગોલ વિથ ધ એમ્પ્લોયી પર્સનલ ગોલ. એટલે કે એ તેને શું પ્રોવાઈડ કરે છે? તો ડાયરેક્શન અને ગાઈડલાઇન પ્રોવાઈડ કરે છે સબોર્ડિનેટને, અને ટ્રાય કરે છે મેચ કરવાની કે ઓર્ગેનાઇઝેશનના ગોલ અને એમ્પ્લોયીના જે પર્સનલ ગોલ છે એ બંને મેચ થઈ જાય, જેથી કરીને એમ્પ્લોયી છે એ બેસ્ટ વર્ક કરી શકે અને સારી રીતે વર્ક કરી શકે. સો મેનેજર ઇઝ ઓલ્સો પ્લે ધ રોલ ઓફ ધી લીડરશીપ ટુ પ્રોવાઈડ ધ ડાયરેક્શન એન્ડ ગાઈડલાઇન ટુ ધી સબોર્ડિનેટ. એના પછીનો છે લાઇઝન રોલ. લાઇઝન રોલ મીન્સ તો કે એને જે બહારના વ્યક્તિઓ હોય, બાહ્ય પક્ષકારો હોય, એક્સટર્નલ, એની સાથે જે રોલ પ્લે કરવાનો હોય તે. મેનેજર હેવ ઓલ્સો ટુ ગેટ ઇન ટચ વિથ ધ આઉટસાઇડ પીપલ ઓલ્સો ડ્યુ ટુ ધ એક્સટર્નલ ફેક્ટર ઇન ધ એન્વાયરમેન્ટ. એટલે કે મેનેજર છે એને આઉટસાઇડ પીપલ સાથે પણ એને ટચમાં રહેવાનું હોય છે. એક્સટર્નલ ફેક્ટર ઓફ ધ એન્વાયરમેન્ટ, મેનેજર શુડ બી રિમેઇન ધ કોન્ટેક્ટ વિથ આઉટસાઇડ. એટલે કે ઓર્ગેનાઇઝેશનમાં ટુ ટાઈપના ફેક્ટર હોય, ઇન્ટરનલ ફેક્ટર એન્ડ એક્સટર્નલ ફેક્ટર. તો મેનેજરને છે એક્સટર્નલ ફેક્ટર સાથે પણ ટચમાં રહેવાનું હોય છે. એમાં આઉટસાઇડરનો ઇન્ક્લુડ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો હી શુડ રિમેઇન ઇન અ ટચ વિથ અ ટ્રેડર who supply the necessary material, ગવર્મેન્ટ ઓફિસર, લેબર એસોસિએશન એક્સેટ્રા. એટલે કે એને જો મટીરિયલ સપ્લાય કરે છે તેની સાથે પણ ટચમાં રહેવાનું હોય, ગવર્મેન્ટ ઓફિસર સાથે પણ ટચમાં રહેવાનું હોય કારણ કે એમને ટેક્સ પે કરવાનો હોય, અને લેબર એસોસિએશન એટલે કે મજૂરોનું જે યુનિયન છે એની સાથે પણ એને ટચમાં રહેવાનું હોય. એટલે કે લાઇઝન રોલનો મિનિંગ એવો થાય છે કે બાહ્ય પક્ષકાર સાથેનો રોલ, ભૂમિકા. હવે આપણે જોઈએ કે ઇન્ટરપર્સનલ રોલમાં આપણે 3 જોયા. રોલ ઓફ ધી ફિગર એટલે કે નેતાગીરીનો રોલ. એમાં શું આવે તો કે અપોઇન્ટમેન્ટ આપવાની, સોશિયલ ઓકેશન અટેન્ડ કરવાના. લીડરશિપનો રોલ તો કે એમાં લીડરશિપ એન્ડ મોટિવેશન પ્રોવાઈડ કરવાના, ડાયરેક્શન એન્ડ ગાઈડલાઇન. લાઇઝન રોલ એમાં તો કે એક્સટર્નલ જે હોય તેની સાથે ટચમાં રહેવાનું, કોન્ટેક્ટમાં રહેવાનું, નેસેસરી મટીરિયલ પ્રોવાઈડ કરતા હોય એમની સાથે, ગવર્મેન્ટ ઓફિસર સાથે અને લેબર એસોસિએશન સાથે. એના પછી સેકન્ડ ઇઝ ધ ઇન્ફોર્મેશન રોલ. એઝ સ્ટેટેડ by Mintzberg, the manager is also important task of the exchanging the information because the information is inevitable to take the proper effective decision. મિન્સબર્ગ એવું કહે છે કે મેનેજમેન્ટ માટે ઇમ્પોર્ટન્ટ ટાસ્ક છે ઇન્ફોર્મેશન છે એક્સચેન્જ કરવાનું. ધીસ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ટાસ્ક ફોર મેનેજમેન્ટ બિકોઝ ધ ઇન્ફોર્મેશન છે એ મેનેજમેન્ટથી ઇનએવિટેબલ છે. ઇનએવિટેબલ એટલે છૂટું પાડી ન શકાય તેવું, કે તમારે મેનેજમેન્ટના કોઈ પણ ચોક્કસ પ્રોપર ડિસિઝન લેવા હોય, ઇફેક્ટિવ ડિસિઝન લેવા હોય તો તેના માટે એ ઇન્ફોર્મેશન છે ઇનએવિટેબલ છે. ધ ફોલોઈંગ આર ધી 3 ઇન્ફોર્મેશન રોલ પ્લેડ બાય ધી મેનેજર. એટલે કે નીચેના 3 ઇન્ફોર્મેશન રોલ છે એ મેનેજરને પ્લે કરવાના હોય છે. ફર્સ્ટ ઇઝ ધ મોનિટર રોલ. As an information manager, he collects the various types of information from the outside and external user. હવે મોનિટર રોલનો મિનિંગ શું થાય તો કે એમાં તેમણે ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની હોય છે ડિફરન્ટ પ્લેસીસ પરથી. હી કલેક્ટ ધ વેરિયસ ટાઈપ્સ ઓફ ધ ઇન્ફોર્મેશન ફ્રોમ ધી આઉટસાઇડ એન્ડ એક્સટર્નલ સોર્સિસ. એટલે કે આઉટસાઇડ છે અને એક્સટર્નલ સોર્સિસ છે, આ બધા જ પાસેથી તેને ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની હોય છે, જેથી કરીને જે બિઝનેસનો ગોલ સેટિંગ છે તેના માટે જો કોઈ ડિસિઝન લેવાના હોય તો તેના માટે યુઝફુલ થાય. એના પછીનો પેલો મોનિટર રોલ. એના પછીનો ડિસેમિનેટર. Among all these information, the required information is reach to the concerned person. એટલે કે ડિસેમિનેટરમાં શું હોય તો કે એને માહિતી જે મેળવી છે, ઇન્ફોર્મેશન જે ફર્સ્ટ મોનિટર રોલમાં એને મેળવી છે તે ઇન્ફોર્મેશનનો એને પ્રસાર કરવાનો. ડિસેમિનેટર એટલે પ્રસાર કરવો ઇન્ફોર્મેશનનો. હી રિક્વાયર ટુ હિઝ રીચ ટુ ધ કન્સર્ન પીપલ. એટલે કે ઇન્ફોર્મેશન સાથે જે પીપલ રિલેટેડ છે તેને તે ઇન્ફોર્મેશન પહોંચાડવી, રીચ કરવી એના સુધી. તે સેન્ડ ઇન્ફોર્મેશન ટુ ધ રિસ્પેક્ટિવ ડિપાર્ટમેન્ટ ટુ પર્સન હુ રિક્વાયર ઇટ. એટલે કે રિસ્પેક્ટિવ ડિપાર્ટમેન્ટ અને પર્સનને પણ ઇન્ફોર્મેશન પહોંચાડવી કે જેને જરૂરિયાત હોય. ઇન્ફોર્મેશન વિચ ઇઝ અ ડિફિકલ્ટ ટુ ગેટ ઓર વિચ ઇઝ અ ટફ ઇઝ અ પ્રેઝન્ટેડ બાય સચ મેનેજર. એટલે કે ઇન્ફોર્મેશન છે એ મેળવવી થોડીક મેનેજર માટે ડિફિકલ્ટ છે. તેથી જો મેનેજરને ઇફેક્ટિવ ડિસિઝન લેવા હોય ગોલ અચીવ કરવા માટે તો એને ઇન્ફોર્મેશનનું ડિસેમિનેટર એટલે કે પ્રસાર કરવો જરૂરી છે. ફર્સ્ટ ઇઝ અ મોનિટર રોલ, સેકન્ડ ઇઝ અ ડિસેમિનેટર રોલ, થર્ડ ઇઝ અ રોલ ઓફ સ્પોકમેન. રોલ ઓફ ધી સ્પોકમેન એટલે પ્રવક્તા તરીકેનો રોલ, પ્રવક્તા. ઇન ઓર્ડર ટુ રિમેન આઉટસાઇડ
relation and outside contact. The manager is also provide the organization related information to outsider parties. એટલે કે મેનેજર છે એને આઉટસાઇડ સાથે કનેક્ટેડ હોય છે, જેથી આઉટસાઇડર હોય તેને ઇન્ફોર્મેશન તેને આપવી પડે, કે ઓર્ગેનાઇઝેશન રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન હોય એને આઉટસાઇડને આપવી પડે, તો ત્યાં એનો રોલ ઓફ ધી સ્પોકમેન એટલે કે વક્તા તરીકેનો. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે વેન ધ મેનેજર ડિસ્કસ વિથ ધ ચેરમેન ઓફ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન અબાઉટ ધી ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી પ્લાન ઓર પ્રોજેક્ટ ધેન હી હેવ બિહેવિંગ એઝ અ સ્પોકમેન. એટલે કે મેનેજર છે એને ડિસ્કસ કરવાનું હોય ચેરમેન સાથે કે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ અબાઉટ ધી ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી પ્લાન એન્ડ પ્રોજેક્ટ. તો નવો પ્લાન એન્ડ પ્રોજેક્ટ કાંઈ એને લોન્ચ કરવાનો હોય તો એ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના ચેરમેન છે એની સાથે ડિસ્કસ કરે છે, તો ત્યાં એને સ્પોકમેન તરીકે એટલે કે વક્તા તરીકે પણ તેને બિહેવ કરવું પડે છે. એટલે કે આઉટસાઇડર પાર્ટી સાથે તેને વક્તા તરીકેનો પણ રોલ પ્લે કરવો પડે છે. તો હવે સૌથી પહેલાં આપણે જોઈએ કે ઇન્ફોર્મેશન રોલ. ઇન્ફોર્મેશન રોલમાં મોનિટર રોલ, ડિસેમિનેટર રોલ એન્ડ રોલ ઓફ ધી સ્પોકમેન. હવે લાસ્ટ છે ડિસિઝનલ રોલ. ડિસિઝનલ રોલમાં આપણે 4 ટાઈપ્સ જોવાના છે. ટુ ટેક ધ ડિસિઝન એન્ડ ટુ ઇમ્પ્લિમેન્ટ ધેમ વન ઓફ ધી ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી ઓફ ધી મેનેજર. હવે આપણે પહેલેથી જ જોઈએ છીએ કે ટુ ટેક ધ ડિસિઝન એન્ડ ટુ ઇમ્પ્લિમેન્ટ ઇઝ ઓલ્સો વન ઓફ ધી ઇમ્પોર્ટન્ટ ફોર ધી મેનેજર. ધ મેનેજર ટુ ટેક ધ ડિસિઝન આફ્ટર ધ ગેટિંગ એડેક્વેટ એન્ડ રિક્વાયર્ડ ઇન્ફોર્મેશન. હવે તમે એડેક્વેટ એન્ડ રિક્વાયર્ડ ઇન્ફોર્મેશન મેળવી લો એટલે કે પૂરતી અને જરૂરી માહિતી મેળવી લો પછી જ ડિસિઝન મેનેજર દ્વારા થઈ શકે છે. ડિસિઝન વિચ હેવ to be taken by the manager are based on the information produced from the internal and external sources. એટલે ડિસિઝન કોના બેઝ હોય છે તો કે જે મેનેજરે એક્સટર્નલ અને ઇન્ટરનલ સોર્સિસ પાસે જે ઇન્ફોર્મેશન મેળવી છે તેના આધારે ડિસિઝન લેવામાં આવે છે. મેનેજર પ્લે ધ 4 ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધીઝ કન્ટેક્ટ. એટલે કે ડિસિઝન રોલમાં મેનેજરને 4 રોલ પ્લે કરવાના હોય છે. ફર્સ્ટ ઇઝ ધ રોલ ઓફ ધી એન્ટરપ્રેન્યોર. રોલ ઓફ ધી એન્ટરપ્રેન્યોર એટલે નિયોજક. ધ મેનેજર ઇઝ એવર રેડી ટુ ઇમ્પ્લિમેન્ટ ધ ન્યૂ આઈડિયા એન્ડ પ્રોફિટેબલ પ્રોજેક્ટ. હી હેઝ ટુ ફાઇન્ડ આઉટ ધ વાયબિલિટી ઓફ ધી પ્રોજેક્ટ બિફોર ધી ઇમ્પ્લિમેન્ટિંગ. ઇન ધીઝ મેનર હી પ્લે ધ એન્ટરપ્રેન્યોર રોલ. એન્ટરપ્રેન્યોર એટલે નિયોજક થાય. નિયોજક મીન્સ તો કે જે બિઝનેસ છે એનું જે સ્થાપના કરતો હોય, જે બિઝનેસ છે એને એસ્ટાબ્લિશ કરતો હોય એને એન્ટરપ્રેન્યોર કહેવાય. તો ધ મેનેજર ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ફોર ધી એન્ટરપ્રેન્યોર ફોર ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી ન્યૂ પ્રોજેક્ટ એન્ડ આઈડિયા. એટલે કે કોઈ નવો પ્રોજેક્ટ એન્ડ આઈડિયા છે એ લોન્ચ કરવાના હોય તો એના માટે મેનેજરને એન્ટરપ્રેન્યોર તરીકેનો પણ રોલ પ્લે કરવો પડે છે. એના પછી રોલ ઓફ ડિસ્ટર્બન્સ હેન્ડલર. રોલ ઓફ ડિસ્ટર્બન્સ હેન્ડલર એટલે કે ડિસ્ટર્બન્સ જે થાય છે બિઝનેસમાં એને હેન્ડલ કરવા માટેનો રોલ. ઇફ ધ કન્ડિશન are created in which there are the hurdles and obstacles, then the manager has to take the solution. એટલે કે કોઈ હર્ડલ્સ એટલે કે કોઈ બાધા અથવા તો ઓબ્સ્ટેકલ એટલે કે કોઈ હર્ડલ્સ એન્ડ ઓબ્સ્ટેકલ બંને તમારા બિઝનેસમાં આવે એટલે કે કોઈ ખામી આવે, કોઈ હર્ડલ્સ આવે, ઓબ્સ્ટેકલ્સ આવે તો મેનેજર ઇઝ ઓલ્સો ક્રિએટ ધ રોલ ટુ સોલ્યુશન ઇટ. એટલે કે તેને તેનું સોલ્યુશન લાવવું પડે. સમ ઓફ ધીઝ આર બિયોન્ડ ધ કંટ્રોલ ઓફ ધી મેનેજર. એટલે કે અમુક હર્ડલ્સ ને ઓબ્સ્ટેકલ એવા હોય કે જે મેનેજરના કંટ્રોલમાં હોય, મેનેજરના કંટ્રોલમાં ન હોય. તેવા ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે વર્કર સ્ટ્રાઇક, ઇન્સોલ્વન્સી ઓફ કસ્ટમર એક્સેટ્રા એન્ડ સમ અધર પ્રોબ્લેમ હેવ ટુ બી ધ ફેસ. એટલે કે મજૂર છે એ સ્ટ્રાઇક કરે, વર્કર છે એ સ્ટ્રાઇક કરી દે, કોઈ કસ્ટમર છે ઇન્સોલ્વન્ટ થાય. આ બધા છે એ એક્ઝામ્પલ છે કે આ હર્ડલ અને સ્ટ્રાઇક આ બધું બિઝનેસમાં આવી શકે છે. તો આ બધું બિઝનેસમાં આવે તો તેને સોલ્વ કરવાનો જવાબદારી રિસ્પોન્સિબિલિટી કોની છે તો કે મેનેજરની છે. એના પછીનું રોલ ઓફ રિસોર્સિસ અલોકેટર. રિસોર્સિસ એટલે સાધનો, અલોકેટર એટલે ફાળવણી, તો કે સાધનોની ફાળવણીનો રોલ. ધ મેનેજર હેઝ ટુ ટેક ધ ડિસિઝન રિગાર્ડિંગ ટુ ધી હાઉ મચ રિસોર્સિસ હેવ ટુ બી ધ અલોકેટ એન્ડ વેર ઇન વોટ પ્રપોર્શન ધે હેવ ટુ બી ધ અલોકેટેડ. એટલે કે મેનેજર છે એને એ પણ ડિસિઝન લેવાનું હોય કે હાઉ મચ રિસોર્સિસ અલોકેટેડ એટલે કે કેટલા રિસોર્સિસ અલોકેટ કરશે, એન્ડ વેર ઇન પ્રપોર્શન, વેર ઇન વોટ પ્રપોર્શન એટલે કે કોને અને કયા પ્રપોર્શનમાં એટલે કે કયા રેશિયોમાં અલોકેટ કરશે. આ બધી રિસ્પોન્સિબિલિટી મેનેજરની છે. મેનેજર હેઝ ટુ અલોકેટ ધ ટાઈમ ફોર ધીઝ ઓલ્સો. એટલે કે આ કામ રિસોર્સિસ અલોકેટ કરવા માટે મેનેજરને ટાઈમ પણ અલોકેટ કરવો પડે છે. ફોર એક્ઝામ્પલ
મેનેજર હેઝ ટુ ડિસાઇડ વેર એન્ડ હાઉ મચ ટાઈમ ટુ બી ધ અલોકેટ. એટલે કે મેનેજરને પોતે ડિસાઇડ કરવું પડે છે કે તે કઈ જગ્યાએ કયા ડિપાર્ટમેન્ટને કેટલો સમય અને ક્યારે આપશે. હાઉ મચ ટાઈમ એન્ડ વેર ટાઈમ અલોકેટેડ. જો આ ફિક્સ હોય તો મેનેજર છે ઇઝીલી રિસોર્સ અલોકેટ કરી શકે અને બિઝનેસનો જે ગોલ છે એ અલ્ટિમેટલી અચીવ થઈ શકે. એના પછીનું રોલ ઓફ નેગોશિએટર. નેગોશિએટર એટલે વાટાઘાટ કરવા માટેનો રોલ. ધ મેનેજર હેઝ ટુ કન્ડક્ટ proper negotiation. Many times he has to work the compromising official. એટલે કે ક્યારેક મેનેજમેન્ટને છે એ નેગોશિએટર તરીકે પણ રોલ પ્લે કરવો પડે છે. ફોર એક્ઝામ્પલ, પ્રોડક્શન ઓફિસર હેઝ ટુ બી ધ નેગોશિએટ વિથ ધ સપ્લાય of the material of the personnel manager has to be the negotiate with the trade union on the issue of the regarding to the wages. હવે જો પ્રોડક્શન ઓફિસર છે હેઝ ટુ બી ધ નેગોશિએટ વિથ ધ સપ્લાયર ઓફ ધી મટીરિયલ. એટલે કે પ્રોડક્શન ઓફિસર છે તો તમારે પ્રોડક્શન માટે જો કોઈ ક્વેશ્ચન હોય તો જે મટીરિયલનો સપ્લાય કરતો છે એની સાથે તમારે નેગોશિએટ એટલે કે વાટાઘાટ કરવી પડે. ઓર એટલે કે બીજું એક્ઝામ્પલ, પર્સોનેલ મેનેજર હેઝ ટુ બી ધ નેગોશિએટ વિથ ધ ટ્રેડ યુનિયન ઓન ઇશ્યુઇંગ રિગાર્ડિંગ ધ વેજીસ. એટલે કે ટ્રેડ યુનિયનના જો વેજીસને લગતા કોઈ એટલે કે મજૂરને એટલે એમ્પ્લોયીને જો વેજીસને લગતા કોઈ જો ક્વેશ્ચન હોય તો તેના માટે ટ્રેડ યુનિયન સાથે નેગોશિએટ કરવું પડે. કોને કરવું પડે તો કે પર્સોનેલ મેનેજર જે છે એને. અને સામે તો કે મટીરિયલ માટે પ્રોડક્શન ઓફિસર જે છે એને નેગોશિએટ કરવું પડે. આમ જે મેનેજર છે ને રોલ ઓફ ધી નેગોશિએટર પણ પ્લે કરવાનો હોય છે. તો ડિસિઝનલ રોલમાં આપણે 4 ટાઈપ્સ જોયા: રોલ ઓફ ધી એન્ટરપ્રેન્યોર, રોલ ઓફ ધી ડિસ્ટર્બન્સ હેન્ડલર, રોલ ઓફ ધી રિસોર્સ અલોકેટર એન્ડ રોલ ઓફ ધી નેગોશિએટર. સો આ લેક્ચરમાં આપણે 3 ટાઈપ્સના રોલ જોયા. ઇન્ટરપર્સનલ રોલ. ઇન ધ ઇન્ટરપર્સનલ રોલ 3 ટાઈપ્સ: રોલ ઓફ ધી ફિગર હેડ, લીડર રોલ એન્ડ લેઇઝન રોલ. લેઇઝન રોલ એટલે એક્સટર્નલ યુઝર્સ સાથે વર્ક કરવાનું હોય. પછી ઇન્ફોર્મેશનલ રોલ, એમાં મોનિટર રોલ એટલે કે ઇન્ફોર્મેશન મેળવવાની, ડિસેમોનિટર એટલે ઇન્ફોર્મેશનનો પ્રસાર કરવાનો, એન્ડ લાસ્ટ ઇઝ ધ રોલ ઓફ ધી સ્પોકમેન એટલે કે વક્તા તરીકેનો રોલ. એન્ડ થર્ડ ઇઝ ધ ડિસિઝનલ રોલ. ડિસિઝનલ રોલમાં રોલ ઓફ ધી એન્ટરપ્રેન્યોર નિયોજક તરીકેનો રોલ, રોલ ઓફ ધી ડિસ્ટર્બન્સ હેન્ડલર એટલે કે ડિસ્ટર્બન્સ જે થાય તેને હેન્ડલ કરવા માટે, રિસોર્સિસ અલોકેટર રિસોર્સ અલોકેટ કરવા, એન્ડ રોલ ઓફ ધી નેગોશિએટર એટલે કે વાટાઘાટ કરવા માટેનો રોલ. સો આ વિડીયો સુધી આપણું યુનિટ 1B કમ્પ્લીટ થાય છે. આવતા વિડીયોથી આપણે યુનિટ 1A કમ્પ્લીટ થાય છે કે જે મેનેજમેન્ટ હતું તેમાં આપણે મેનેજમેન્ટ, વોટ ઇઝ મેનેજમેન્ટ, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેનેજમેન્ટ, ઇમ્પોર્ટન્સ ઓફ મેનેજમેન્ટ, ફંક્શન ઓફ મેનેજમેન્ટ એન્ડ લાસ્ટ રોલ ઓફ મેનેજમેન્ટ આટલા ટોપિક ડિસ્કસ કર્યા. તો આવતા વિડીયોથી આપણે તમારું યુનિટ 1B કે જે સાયન્ટિફિક મેનેજમેન્ટ છે તે સ્ટાર્ટ કરીશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.